नमो अरिहंतानं नमो अरिहंतानं नमो सिद्धानं नमो सिद्धानं नमो आयरियानं नमो आयरियानं नमो वस्यानं नमो वस्यानं नमो लोए सबसाहुनं नमो लोए सबसाहुनं ऐसो पंच नमकारो ऐसो पंच नमकारो सब बाहुपनासनो सब बाहुपनासनो मंगलानंच सवेसे मंगलानंच सवेसे परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमाने महाविदेह क्षेत्र मिचरता वर्तमाने महाविदेह क्षेत्र मिचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु विद्राग शासन देव देवियों ने विद्राग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आ क्षेत्रना रक्षक देवी देवताओं ने आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु जगत भरना संत पुरुषों नु योगबल जगत भरना संत पुरुषों नु योगबल जगत भरना सत पुरुषों नु योगबल जगत भरना सत पुरुषों नु योगबल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगबल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगबल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी हम सौ महात्माओं ने हम सौ महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगतना सर्व जीवो सुख अने शांति ने पामो जगतना सर्व जीवो सुख अने शांति ने पामो जगतना सर्व जीवो समाधान ने पामो जगतना सर्व जीवो समाधान ने पामो जगतना सर्व जीवो मोक्ष ने पामो जगतना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 निज स्वभाव से सद्गुरु निज स्वभाव से सद्गुरु अगुरु लघु सर्वज्ञ है अगुरु लघु सर्वज्ञ है सूक्ष्मतमा सिद्ध परम गुरु सत्यम निश्चय वंद्य सत्यम निश्चय वंद्य
त्रिशकोटि विश्वहितार्थे स्वागतम् जगकल्याणकाय नमे स्वरूपे मूर्तमो गलती भूल को माफ दो व्यवहारे सदबुद्धि हो विषय में अभिप्रोति दो जय सच्चिदानंद हे श्री पद्मावती माँ हे श्री चकेश्वरी माँ हमें सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करी छे के हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी प्रार्थना करिए छे के प्राप्त मन वचन कायाथी आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय देवी स्यादवात वाणी स्यादवात वर्तन अने स्यादवात मनन करवानी परम शक्ति आपो जय सच्चिदानंद जय सच्चिदानंद सर्वे महात्माओं ने आपने बताए अध्यात्म विज्ञान शब्द जे सांभळ्यो जेना आधारे आपणे आ विज्ञान नी वात करीशुं ए अध्यात्म विज्ञान ए कुदरती विज्ञान छे ए कोई व्यक्ति नुं विज्ञान नथी ए अध्यात्म विज्ञान नो मतलब थाय के अधिवत्ता आत्मा आत्मा अने ते सिवायनुं आखुं आ युनिवर्सल ट्रुथ शुं छे अने कई रीते चाले छे बीजा तत्वो पण कया छे कुदरतना कानून पण कया छे એનું નામ આધ્યાત્મ આત્મા સિવાયનું સમગ્ર વિજ્ઞાન જાણવું અને એ સમગ્ર વિજ્ઞાનને જાણ્યા પછી આ જગતના રિલેટિવ સત્યના અજ્ઞાન કે જેની અંદર મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન અને મોહનીય કર્મ સમાયા છે આ ત્રણેયનો નાશ થઈ જાય એવું વિજ્ઞાન જાણવું જેને કારણે એ અજ્ઞાન નાશ થાય તો પોતાનું જે શાશ્વત ચૈતન્ય સ્વરૂપ છે જેને શુદ્ધ આત્મા કહેવામાં આવે છે એ ખુલ્લું થઈ જાય કારણ કે શુદ્ધાત્માનું સ્વરૂપ તો
નાસ્તારું છે જ નહીં. શુદ્ધાત્માનું સ્વરૂપ તો અંત આવેલું છે જ નહીં. તમે એને યાદ ના કરો તો પણ શુદ્ધાત્મા તો રહેવાનું છે. તમે શુદ્ધાત્માને ના માનો તોય રહેવાનું, અને તમે દેહને માનો તોય વાળી નાખવાનો. એટલે કે અજ્ઞાન એને કહેવામાં આવે છે જે તમે નથી અને તમે માનો છો, અને જે તમે છો એને તમે ઓળખતા નથી. આ પહેલામાં પહેલું અજ્ઞાન જેને જ્ઞાની પુરુષોએ બ્લન્ડર કર્યું, અને બીજું મોટામાં મોટું અજ્ઞાન આ મન વચન કાયાને હું ચલાવું છું, અને મન વચન કાયા જે ભોગવે છે એ હું ભોગવું છું. આ બીજો અજ્ઞાન. એટલે આ બે અજ્ઞાન જે છે એનાથી આ સંસાર ઉભો થયો છે જીવ માત્રનો, અને અનાદિ કાળથી એ કર્મ અને કર્મ ફળ રૂપે, જન્મ મરણના ચક્કર રૂપે, ચારે ગતિઓના ફેરા રૂપે ચાલ્યા જ કરે છે. અને એ અજ્ઞાનને નાશ કરવાનું બીજું કોઈ સાધન જ નથી. એમાં તપ, જપ, ક્રિયા, ગુરુ, ભગવાન એ બધી ધાર્મિક વસ્તુઓ છે. એને અને અજ્ઞાન નાશને કોઈ લેવા દેવા નથી. તમે 1000 વર્ષના ઉપયોગ કરો, ઉપવાસ કરો, એને અજ્ઞાનને કોઈ લેવા દેવા નથી. કારણ કે ઉપવાસ તો પ્રકૃતિ કરે છે, અને પ્રકૃતિ કરે છે અને માનો છો કે મેં ઉપવાસ કર્યા. લોકો પણ તમને કહેશે કે આ તમે ઉપવાસ કર્યા છે, તમારું બહુમાન કરીશું વગેરે વગેરે. પણ એને અજ્ઞાન નાશ સાથે શું લેવા દેવા છે? 1000 ઉપવાસ કરવાથી શુદ્ધાત્મા પદનું ભાન તો થવાનું નથી. હું શરીર છું ને હું જ ઉપવાસ કરું છું ને મેં જ ઉપવાસ કર્યા છે, આ તમારા મગજમાં રહેવાનું છે. પ્રશ્ન એ છે કે અનાદિ કાળથી આપણે આ જ કર્યું છે. વાસ્તવિકતાને સમજવા માટે નથી આપણે કોઈ પ્રયાસ કર્યો, નથી આપણને કોઈ ગુરુ કે જ્ઞાની એવા મળ્યા કે જેને ખરેખર માત્ર આ જગતના સનાતન સત્ય ઉપર ભાર મૂકી અને અજ્ઞાન નાશ કરવા ઉપર ભાર મૂક્યો હોય એવા જ્ઞાની પણ ના મળ્યા. અને માટે અનાદિ કાળથી આપણે અટવાયેલા જ રહ્યા. તત્વજ્ઞાનની વાતો તો સમય સમય શાસ્ત્ર જ્ઞાનીઓએ કરી, અનુભવી જ્ઞાનીઓએ પણ કરી, વાત તો તત્વજ્ઞાનની બધાએ કરી. આત્માની પણ વાત કરી, કર્મની વાત કરી, કર્મ ફળની વાત કરી, પાપ પુણ્યની વાત કરી, પુનર્જન્મની વાત કરી, ચારે ગતિઓની વાત કરી, મોક્ષની વાત કરી, આ બધી જ વાત કરી. પણ આ બધી વાતો કરવા છતાં પણ ભાર જેના ઉપર મૂકવા જેવો હતો એના ઉપર ભાર મુકાયો નહીં, જેને કારણે આ જગતના લોકો સનાતન સત્ય સમજી શક્યા નહીં અને પોતાની અંદર રહેલું દ્રષ્ટિરૂપી અજ્ઞાન એ કાઢી શક્યા નહીં. માટે અજ્ઞાન કાઢવા, અજ્ઞાન કાઢવું એટલે શું? અજ્ઞાન કાઢવું એટલે કે પોતાની દ્રષ્ટિમાંથી અંધારું દૂર કરવું, અને એ અંધારું દૂર કરવા માટે સનાતન સત્યરૂપી પ્રકાશ જોઈએ. એ સનાતન સત્યરૂપી પ્રકાશ એ અંધારાને નિરંતર દૂર કર્યા કરે છે. એનો ઉપયોગ, એનો અનુભવ એ દૂર કર્યા જ કરે. આવું અદ્ભુત વિજ્ઞાન જે કુદરતનું જ છે, કુદરતનું હતું ને કુદરત પાસે જ રહેવાનું છે. પણ જે જીવો, જે મનુષ્યો, જે મુમુક્ષુઓ, જે જ્ઞાનીઓ, જે અનુભવી પુરુષો, જે થિંકર વ્યક્તિઓ એ આ જગતનું સનાતન સત્ય જે છે, જે 6 તત્વ રૂપે છે, કુદરતના કાનૂન રૂપે છે, એના દ્વારા ઉભી થતી કુદરતી અવસ્થા રૂપે છે, એને જો એ યથાર્થ સમજી શકે તો હું માનું છું ત્યાંથી ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિની અંદર જો આવું દર્શન હોય અને શુદ્ધાત્માના લક્ષણનું જ્ઞાન હોય તો પછી એને આ જીવનમાં
અજ્ઞાન નાશ કરવાનો રસ્તો મળી ગયો છે. હવે એ કેટલો સિન્સિયરલી ઓનેસ્ટલી વિથ ઇન્ટરેસ્ટ વિથ વેલ્યુ પુરસાદ કરે છે એમ ઝડપથી એનું અજ્ઞાન નાશ થાય છે. ઘણા બધા મને પ્રશ્ન પૂછે છે કે સ્વામીજી આ અજ્ઞાનને નાશ કરવા માટે જે તમે વિજ્ઞાનના ઉપયોગની વાત કરો છો તો એ વિજ્ઞાનની શી જરૂર છે? મન વચન કાયા એ હું નથી અને મન વચન કાયા કુદરત ચલાવે છે એટલું જાણીએ તો પૂરતું નથી, અને હું શુદ્ધાત્મા છું એ જાણીએ તો પૂરતું નથી. મેં કીધું બુદ્ધિ એવી વસ્તુ છે કે જ્યાં સુધી એને લોજિક સાથે સમજાવવામાં ના આવે ત્યાં સુધી એ વાતને 100% સ્વીકારતો નથી, અને જે લોકો 100% સમજ્યા વગર સ્વીકારે છે એ લોકો 100% ફોલો નથી કરી શકતા, કારણ કે વિશ્વાસ તો છે જ નહીં. ગાડરિયો પ્રવાહ, બધા કરે છે એટલે હું કરું છું, મને ખબર નથી કે આનો મીનિંગ શું છે, એટલે એને ગાડરિયો પ્રવાહ કહેવાય. અને જે સમજ્યા વગર કરે છે એને શ્રદ્ધા નથી એટલે ટકતું નથી. એટલે જો તમે સનાતન સત્ય રૂપી કુદરત કુદરત એટલે કે છ તત્વો કુદરતી કાનૂન અને એના દ્વારા ઉભી થતી કુદરતી રચનાઓ એ જો તમે સમજો અને એ સિદ્ધાંત તમે સ્વીકારો તો પછી તમે કોઈ પણ અવસ્થાને કુદરતી રચના બોલો છો ત્યારે સૈદ્ધાંતિક રીતે બોલો છો, સમજીને બોલો છો, લોજિકલી બોલો છો, તાર્કિક બોલો છો, રેન્ડમ નથી બોલતા કે કોઈએ કીધું એટલે હું માનું છું, શાસ્ત્રમાં લખું એટલે હું માનું છું, એવો પ્રશ્ન નથી આવતો. તમે જાતે સમજ્યા છો કે ખરેખર આ દુનિયા છ તત્વોની બનેલી છે, એવું એક્સપ્લેન કર્યું આપણે. આ દુનિયા ખરેખર કુદરતી કાનૂનથી ચાલે છે એ પણ એક્સપ્લેન કર્યું, એ પણ તમને સમજાઈ ગયું. અને એના આધારે ઉભી થતી અવસ્થાઓ એક નેચરલ નેચર અને બીજી અનનેચરલ નેચર, આ બંને અવસ્થાઓ ઉભી થાય છે એની કુદરતી રચના કહેવાય છે, અને કુદરતી રચનાની બધી અવસ્થાઓ વિનાશી છે. આ બધી વાતો તમને તાર્કિક રીતે લોજિકલી એક્ઝામ્પલ સાથે અનેક વખત મેં સમજાવ્યું. આની અંદર કોઈ વ્યક્તિને માનવાનું, કોઈ ગુરુને માનવાનું, કોઈ ભગવાનને માનવાનું, કોઈ મંત્રને માનવાનું, કોઈ મંદિરને માનવું, કોઈ સંસ્થાને માનવું, કોઈ રિચ્યુઅલ્સને માનવું કોઈ જગ્યાએ આવે છે, અને ના માનવું એ પણ આવતું નથી. માનવું એટલે પુરુષાર્થ રૂપે ન માનવું, પ્રકૃતિના ઉદયમાં હોય તો વાંધો નથી, કારણ કે પ્રકૃતિ તો કુદરતી રચના છે. પણ મારી દ્રષ્ટિમાં આ બધી વસ્તુને હું પુરુષાર્થ માનું, ભગવાન, ગુરુ, ધર્મ, શાસ્ત્ર, મંદિર, મંત્ર, આ બધાને જો પુરુષાર્થ માનું તો પછી એ અજ્ઞાન ઊભું થાય. એટલે કે જેમ છે તેમ જો સમજાય તો પછી આ જગતની અંદર આપણી દ્રષ્ટિમાં અજ્ઞાનનું અસ્તિત્વ રહેતું નથી, અને જેમ જેમ અજ્ઞાનનું નાશ થાય છે તેમ તેમ કરતા પણ માલિકીપણું ખલાસ થતું જાય છે, તેમ તેમ ભીખ અને ભય ખલાસ થતા જાય છે, તેમ તેમ પોતાનો આત્મવિશ્વાસ આત્મા માટે વધતો જાય છે, અને આ જગતના મન વચન કાયાના અવસ્થાઓ માટે એ નિર્ભય થઈ જાય છે, નિશંક થઈ જાય છે, અને હવે શું થશે એવો ચિંતા કે પ્રશ્ન રહેતો નથી. એટલે આવો આપણે સૌ આ જ આધ્યાત્મ વિજ્ઞાનને બિલકુલ સરળ, સહજ અને સૈદ્ધાંતિક ભાષામાં, સીધી ભાષામાં આ વિજ્ઞાનને એક સાયન્ટિસ્ટ તરીકે સમજવા પ્રયત્ન કરીએ, અને આપના મૂંઝવતા પ્રશ્નોનું આપ સમાધાન પ્રાપ્ત કરો એ જ મારી આપ સર્વ સાયન્ટિસ્ટોને શુભકામના, શુભેચ્છા. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. સ્વામીજી જય સચ્ચિદાનંદ. સ્વામીજી આપતો સૂત્રો છે બે ત્રણ વાર સમજવા છે. એક 3164 છે, બીજાને દુઃખ થાય છે એ જે દેખાય છે એ એનો સેન્સિટિવનેસ નો ગુણ છે,
અને સેન્સિટિવનેસ એ એનો એક જાતનો ઇગોઇઝમ છે. એ ઇગોઇઝમ આપણામાં હોય ત્યાં સુધી સામાન્ય દુઃખ થાય જ. એ ઇગોઇઝમ આપણને નહીં હોય તે દહાડે દુઃખ નહીં હોય. એ ઇગોઇઝમ ધીમે ધીમે ઓગળવો જોઈએ. આમાં દાદાશ્રી શું કહેવા માંગે છે સ્વામી? થોડું સમજવું છે મારે. તમને જ્યાં સુધી દેહ એટલે કે શરીર હું છું, શરીરને હું ચલાવું છું અને મન વચન કાયાનો કંટ્રોલર હું છું, ત્યાં સુધી તમારો અહંકાર પ્રકૃતિ માટે રહેવાનો અને ત્યાં સુધી સામેવાળા વ્યક્તિને તમારી સાથેના વ્યવહારમાં સુખ દુઃખ રાગ દ્વેષ થવાના. આપણો ઇગોઇઝમ નીકળી જશે પછી એને અસર નહીં થાય, સામેવાળાને અસર નહીં થાય. એનું શું કારણ છે? એને થાય કે ના થાય જોવાની જરૂર નથી. એને જે થાય છે એ એની અસર થાય છે, આપણા દ્વારા થતી નથી. પછી પણ સ્વામીજી આમાં તો દાદાશ્રી એવું કે છે ઇગોઇઝમ આપણામાં હોય ત્યાં સુધી સામાન્ય દુઃખ થાય જ. એ સમજાતું નથી સ્વામીજી. ઇગોઇઝમ હોય ત્યાં સુધી દુઃખ થાય એ વાત બરાબર છે, પણ આપણામાં ઇગોઇઝમ ના હોય તોય સામાન્ય દુઃખ થાય એમાં આપણે કશું ના કરી શકીએ. બરાબર. રામમાં અહંકાર ના હોય તો રાવણને દુઃખ થાય. હા એવું બની શકે. બરાબર છે. અર્જુનમાં અહંકાર ના હોય તો દુઃખ થાય. હાજી હાજી. મહાવીરમાં અહંકાર ના હોય તો બની શકે. બરાબર છે સ્વામીજી. સમજાયું સ્વામીજી. હાજી. મને દુઃખ થાય છે એ મારી અજ્ઞાતાનું પરિણામ છે, એમાં સામેવાળો શું કરે? બરાબર છે. એટલે મારો ઇગોઇઝમ ઓગળી જશે તો મને દુઃખ નહીં થાય, બસ એટલું ફેર પડી જશે. સામાન્ય થાય કે ન થાય આપણો પ્રશ્ન નથી. મારામાં અહંકાર અને અજ્ઞાન ઓગળી જશે તો પહેલી વસ્તુ મારી દ્રષ્ટિમાંથી સુખ દુઃખ સબ્જેક્ટ નીકળી જશે. બરાબર. અને બરાબર સામેવાળી વ્યક્તિ માટે જે રિવેન્જ લેવાનો ભાવ છે મારામાં તે ઉત્પન્ન થશે નહીં. નહીં. બરાબર છે. સમજી ગયો સ્વામીજી. બરાબર છે. બે ફાયદા થશે એના. બરાબર સમજી ગયો સ્વામીજી. સમજાય. એનો લાભ એને શું લેવો છે એ એનો વિષય છે. બરાબર છે. એની સાથે મારે કોઈ ટેન્શન નથી. બરાબર. હા સમજાયું સ્વામીજી. સમજાયું. બરાબર. એક્ઝેક્ટ એક્ઝેક્ટ સમજાયું સ્વામી. એક બીજો હાજી હાજી સ્વામીજી હાજી. એક બીજું આપતો સૂત્ર છે સ્વામીજી. આ સંસાર માર્ગ છે તેમાંથી આત્મા પસાર થઈ રહ્યો છે, એની જ બધી અસરો છે, બીજું કશું જ નથી, ફક્ત અસર છે, ઇફેક્ટ છે. આમાં શું કહેવા માંગે છે સ્વામી? આ બધી અસરો શેની છે? સંસાર માર્ગ એટલે તો પરિણામ ભોગવવાનું સાધન. રામકૃષ્ણ માયુર પણ ના કહી શકે કારણ કે કુદરતી રચનામાં ગયું. બરાબર. પણ મારા જ્ઞાન દર્શન ની અસર થાય કે નહીં એ મારી દ્રષ્ટિ ઉપર આધાર રાખે છે. બરાબર છે. અસરો થવાની છે એટલે જ હું સંસાર માર્ગમાં છું. પ્રકૃતિને અસર થાય નહીં એ તો આપણો સબ્જેક્ટ નથી કારણ કે રચના જ કુદરતી છે. પછી એટલે તો સંસાર માર્ગમાં આવ્યો છે જીવ. બરાબર છે. સમજાયું સ્વામીજી. મારે કે મારું પણ ના બોલી શકે કુદરતી રચના. બરાબર છે સ્વામીજી. સમજાયું સ્વામીજી. આવી જ્ઞાન દર્શન લાઈ જ્ઞાન દર્શન ની શુદ્ધતા સ્થિરતા અને ટોપ લેવલ. બરાબર. સમજાયું. એક છેલ્લું આપતો સૂત્ર છે સ્વામી. હાજી હાજી હાજી. એક છેલ્લું આપતો સૂત્ર સમજવું છે સ્વામીજી. મારો ઇફેક્ટિવ શબ્દ જો સમજી જાય તો મોક્ષ થાય એવું છે. મારો ઇફેક્ટિવ શબ્દ એટલે આ ઇફેક્ટિવ શબ્દ ઉપર આટલો બધો દાદા કેમ ભાર મૂકે છે? એક શબ્દ ઉપર આટલો બધો સમજાવું તો સમજાય તો લોકોને ખબર પડે ને ઇફેક્ટિવ નો મતલબ શું.
તમને કોઈ અકલ વગરનો કીધો એની તમને અસર ત્યારે થાય કે એના શબ્દની વેલ્યુ મૂકો તો, ને ઝીરો કરો તો અસર ના થાય. તો ના થાય, ભૂલ કોની? બરાબર છે, આપણી ભૂલ. બરાબર છે. સમજાય ગયું. મને પેલા 5 લાખ રૂપિયા ના આપ્યા, બરાબર છે. હવે પેલા એના આપ્યા તો અસર કોને થાય? બરાબર છે, થાય થાય, મને થાય. બરાબર છે. મારે તો જોવાનું છે કે આ મન વચન કાયા ના હિસાબ શું છે અને કોની સાથે કેવા ઉકલે છે. મારે તો મન વચન કાયા થી કાયમ માટે મુક્ત થવાનું છે, અને જે કઈ હિસાબ હશે લેવડ દેવડ ના એ તો કુદરત પૂરી કરવાની છે. માટે મારે એમાં ઊંડા ઉતરવું નથી. એટલે તો પછી રાજવેસ થવાનું કોઈ કારણ નથી. વેલ્યુ મૂકીએ છીએ એટલે અસર થાય છે, ઇફેક્ટ થાય છે. આપણે વેલ્યુ કરીએ છીએ એટલે ઇફેક્ટ થવાનું કારણ વેલ્યુ. વેલ્યુ, બરાબર. સમજાયું સ્વામી. કવિરાજે એમના પદમાં ગાયું છે, જે જે અવસ્થાનું મહત્વ ઘટ્યું ત્યાંથી જ ક્લેશનું કારણ ટળ્યું. સંજોગાધીન છે માનવ ભમરડો. સમજાયું? હાજી, સમજાયું. જે જે અવસ્થાનું મહત્વ થવાનું કોઈ કારણ નથી, અને વેલ્યુ એટલા માટે હું એવું માનું છું. હું એવું માનું છું કે તમારા કારણે આમ થયું એની વેલ્યુ કોણે મૂકી? મેં મૂકી. બરાબર છે. અને મારી વેલ્યુ ખબર નથી એટલે અસર મને થાય. અસર કોને થાય પછી? જેને વેલ્યુ મૂકી હોય રાગદ્વેષ કોને થાય? એને જ થાય. બરાબર છે. બરાબર છે. જેને વેલ્યુ મૂકીએ મને શરૂઆતમાં તો કેટલાક મહાત્માઓ કહેતા હતા કે સ્વામીજી અમે બંને તમારું વિજ્ઞાન સાંભળીએ છીએ, પણ કે છે અમારા હસબન્ડ આવું બોલે છે અમે ક્યાં સુધી સહન કરીએ એમ. મેં કીધું, પણ તમે સહન કરવાનું કોને કીધું? તમે તમારા હસબન્ડમાં હસબન્ડે બોલેલા વચનોની વેલ્યુ તો તમે મૂકો છો, ત્યારે તમને રાગ ઊંઘ નથી આવતી. તમે કુદરતના કાનૂનને મહત્વ આપો છો, કુદરતને મહત્વ આપો છો, કુદરતે બનાવેલી અવસ્થાને મહત્વ આપો છો કે વ્યક્તિને મહત્વ આપો છો? તો કે વ્યક્તિને, તો તમને અસર થવાની. વ્યક્તિ કુદરતને આધારે ચાલતું છે એમ કેમ તમે સમજતા નથી? અને વ્યક્તિને સ્વતંત્ર માનવું તમારી ભૂલ છે. ભૂલ છે, બરાબર. તમારા મન વચન કાયા સ્વતંત્ર નથી, અને સામે વાળાના પણ નથી સ્વતંત્ર નથી. માનું છું તમારી ભૂલ છે. મૂળમાં પોતાની વેલ્યુ ખબર નથી એટલે બીજાની વેલ્યુ મૂકે છે અને પછી એની ઇફેક્ટ થાય છે. પોતાની વેલ્યુ તો, પોતાની વેલ્યુ તો ત્યારે સમજાય. આ જગતની વેલ્યુ ઝીરો સમજાય તો સમજાય ને પોતાની વેલ્યુ. બરાબર છે. બરાબર. શુદ્ધાત્માની એક બાજુ શુદ્ધાત્માની વેલ્યુ છે, સંસારની વેલ્યુ બે ની રાખો તો શું થાય? ન થાય. બરાબર છે સ્વામીજી, સમજાય છે. પણ જગતની વેલ્યુ ઘટે તો વધે ને? તો જ વધે. પેલાની વેલ્યુ તો છે જ. એને આ જગતનું સનાતન સત્ય સમજાય તો. બરાબર છે. બરાબર છે સ્વામી. વધારવાની જરૂર નથી. રસ્તો તમારી દ્રષ્ટિમાં વેલ્યુ ત્યારે વધે કે આ રિલેટિવ સત્યની વેલ્યુ ઘટે, ખલાસ થાય તો. બરાબર છે સ્વામી. બીજું કોઈ ચમત્કાર ના થાય. ચમત્કાર ના થાય ના. બરાબર. સમજાયું સ્વામી. જય સચ્ચિદાનંદ સ્વામી. રૂપલ મહેતા,
એક મિનિટ, બીજા કોઈને પ્રશ્ન પૂછવો હોય તો પ્લીઝ હાથ ઊંચો કરજો, પછી તમે છેલ્લે બધા કરો છો ત્યારે ટાઈમ નથી રહેતો. ઓકે, જય સચિદાન. રૂપલબેન ચાલો. હા, બરાબર અવાજ આવે છે. હા, સીધું મોડું રાખો તો આવો છો, નીચું રાખો તો નથી આવતું. બોલો. આપણે જે અંતર્યામીની પ્રાર્થના કરીએ છીએ, બોલો બોલો, સાંભળું છું સ્વામીજી. હવે બરાબર? હા, તો બોલો બોલો, સાંભળું છું. આપણે એ અંતર્યામી પરમાત્મા આપ દરેક જીવ માત્ર માં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. તો પ્રતિષ્ઠિત આત્મા અંતર્યામીને પ્રાર્થના કરે છે, બરાબર? બરાબર છે. પછી એમાં એમ કે છે ને, આપનું સ્વરૂપ એ જ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ અત્યારે શુદ્ધાત્મા છે, બરાબર? તો મને એમાં, તો મને, તો આપણે જે એમ કહીએ છીએ કે મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે, તો એ પ્રજ્ઞાને અત્યારે લાગુ પડે છે? શુદ્ધાત્મા જે આપણે શબ્દ જે વાપરીએ છીએ, શુદ્ધાત્મા જે આપણે છીએ, તો એ પ્રજ્ઞા છે અત્યારના? શુદ્ધાત્મા જે લાગુ પડે છે એ પ્રજ્ઞા છે. શુદ્ધાત્મા એટલે કે જ્ઞાની પુરુષે આપણને શુદ્ધાત્મા પદ જે આપ્યું, એ આપણી દ્રષ્ટિ, એ દ્રષ્ટિનું નામ પાડ્યું પ્રજ્ઞા. પહેલા આપણી પાસે દ્રષ્ટિ હતી અજ્ઞા. અજ્ઞા એટલે મન વચન કાયા હું છું તેનું નામ અજ્ઞા. મન વચન કાયા ને હું ચલાવું છું તેનું નામ અજ્ઞા. હવે હું મન વચન કાયા નથી, હું શુદ્ધાત્મા છું, એ પ્રજ્ઞા. એ દ્રષ્ટિને પ્રજ્ઞા કહેવાય. આપણે જે લાઈટમાં બધું આપણને દેખાય છે કે હા પ્રજ્ઞા આપણને ચેતવ કરે છે. શુદ્ધાત્મા પદ છે એ મારી જે દ્રષ્ટિ છે કે હું શુદ્ધાત્મા છું, એ દ્રષ્ટિ કરે છે. અને આ મન વચન કાયાની અવસ્થા કુદરતી રચનાથી કરે છે. એટલે હે અંતર્યામી પરમાત્મા, એ અંતર્યામી પરમાત્માને પ્રાર્થના કરે છે કે ભાઈ આ જગતની અંદર જીવ માત્રમાં શુદ્ધાત્મા છે, એ શુદ્ધાત્મા મારી અંદર છે. સમજાય છે? અને ખ્યાલ આવે? તો આપણે જે હું જે હું શુદ્ધાત્મા છું ને પ્રજ્ઞા બે એક જ કહેવાય, એક જ માં આવે એવી રીતે? શુદ્ધાત્મા અને પ્રજ્ઞા, પ્રજ્ઞા એટલે શું કહેવાય? પ્રજ્ઞા એટલે શુદ્ધાત્મા પદની પ્રાપ્ત થયેલી દ્રષ્ટિ જે છે એને પ્રજ્ઞા કહેવાય. અને નામધારી ની પ્રાપ્ત થયેલી દ્રષ્ટિ હતી એને અજ્ઞા કહેવાય. આત્મા ભણી દ્રષ્ટિ લઈ ગયા એને પ્રજ્ઞા કહેવાય.
સંસાર વાણી દ્રષ્ટિ હતી એને અજ્ઞા કહેવાય. બસ તમને લોકો મન અમને ખૂબ શક્તિ આપો કે જેથી અમે જ્ઞાનમાં રહીએ, જાગૃતિમાં રહીએ અને આગળ વધીએ, એવી શક્તિ અમને આપો. જરૂર જરૂર, બસ ખૂબ ખૂબ પ્રગતિ કરો, હા ખૂબ પ્રગતિ કરો, ખૂબ ખૂબ આશીર્વાદ. જય સચિદાનંદ. ક્રિશ, તમે અનમ્યુટ કરો. માણસની અંદર બેઠેલા શુદ્ધાત્માને પ્રાર્થના કરવી, એ પ્રાર્થના પહોંચે છે? કઈ રીતે પહોંચે છે? એના મન વચન કાયા, આપણા મન વચન કાયા, એ કુદરતી રચના છે. ઉદાહરણ આપી સમજાવો, એને પ્રાર્થના એને પહોંચે તો એનો અમલ થાય. આપણું કામ એના શુદ્ધાત્માની અને આપણા શુદ્ધાત્માની સાક્ષી એના શુદ્ધાત્માને પ્રાર્થના કરવી, એટલો આપણો રોલ છે. પહોંચે કે ના પહોંચે એ આપણે જોવાની જરૂર નથી, પણ બંનેની વેવલેન્થ એક જ છે, આપણા શુદ્ધાત્માને એના શુદ્ધાત્માની. પ્રકૃતિ જુદી છે, આત્મા એક જ છે, આ બે આત્માઓમાં કોઈ ફેર નથી. સમજાય છે? બીજું, પ્રાર્થના કરનારે પ્રતિષ્ઠિત આત્મા છે, મૂળ આત્મા નથી. અને પ્રાર્થના જ્યારે પ્રતિષ્ઠિત આત્મા કરે છે ત્યારે પ્રતિષ્ઠિત આત્માને પોતાને સંતોષ થાય છે કે મેં પ્રાર્થના સામે વાળા માટે એના શુદ્ધાત્માની હાજરીમાં કરી. આપણે જોવાનું જ નહી, ખ્યાલ આવ્યો? આ ખબર આ એક પ્રકારની સામાજિક ધાર્મિક પ્રક્રિયા છે, એને સાયન્સ સાથે કોઈ લેવા દેવા નથી. પણ માણસો પોતાના જીવનની અંદર યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિ માટે પ્રાર્થના કરી શકે. હા, એ તો સમજણ પડી, પણ તમે પહોંચે કે ના પહોંચે એ આપણે કહી શકીએ? બધા લોકો પ્રાર્થના કરવાનું કે છે, દરેક ધર્મમાં કે છે. કોઈ એવું કે છે કે હું તમને ગેરંટી આપું છું કે પહોંચશે? બીજો પ્રશ્ન કે હું આપણે દરેકના મન વચન કાયા એમ કે તન્મયાકાર થઈ જાય છે, એટલે એનો મતલબ એવો ને કે આપણો પુરુષાર્થ ઓછો પડે છે? હા, કાચા પડીએ, છૂટા રહેવાતું નથી. એટલે વિજ્ઞાન સમજ્યા હોવા છતાં એનો બરાબર ઉપયોગ થતો નથી, પુરુષાર્થ ઓછો પડે. શૈલેષભાઈ, અનમ્યુટ કરજો. જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ. હવે થોડુંક સમજવું હતું કે આપ્તવાણીમાં ઉલ્લેખ છે કે આત્મામાં અનંત પ્રદેશો છે, અનંતા પ્રદેશમાં અનંતા કર્મો ચોટેલા છે. તે જે પ્રદેશમાં કર્મ ખુલ્યું ત્યાંનું જ્ઞાન પ્રગટ થઈ જાય તો શું એમ માની શકાય કે કેટલાક જીવોમાં જે અદ્ભુત સર્જન શક્તિ હોય છે, જેમ કે દરજીડો પાંદડામાંથી સુંદર માળો સીવે, સુગરી માળો ગૂંથીને બનાવે, તો આ જીવોમાં આત્માના જે તે પ્રદેશો ખુલ્યા હોય તેવું જ્ઞાન પ્રગટ થાય એવું માની શકાય? અલગ અલગ પ્રકારના પ્રાકૃતિક ગુણો પશુ પક્ષી પ્રાણી અને મનુષ્યમાં પણ સમય સમય ખીલે. જરૂરિયાત પ્રમાણે. હાજી, ચલાવ. એટલે ઓટોમેટિક ખુલી જાય કોઈ પ્રયત્ન વગર? પરિસ્થિતિ ઊભી થાય એટલે એનો રસ્તો જીવ ખોળે. બરાબર. મે ખોળે એમાં પછી પ્રયત્ન કરતા કોઈ સફળ થાય ને કોઈને સફળ થતા વાર લાગે. રાઈટ.
પણ એમ કરતા કરતા હૃદય હાજી હાજી સ્વામીજી એટલે જે અનંત પ્રદેશો છે એ વાતમાં બહુ પેલું છે નહીં એમ થયું ને આત્મામાં જે અનંત પ્રદેશો છે એ વાત એમ કે સાચી છે અને એમાં અનંત કર્મો ચોટેલા છે આત્મામાં અનંત પ્રદેશો છે એ તો એનો જ્ઞાન પ્રકાશ છે હા હા રાઈટ રાઈટ હવે બીજું પૂછો કર્મો ચોટે હાજી અનંત કર્મો ચોટેલા છે કે નહીં એ તો એના કર્મો કર્મ બાંધવા ઉપર બરાબર રાઈટ હવે બીજું છે કે સૂક્ષ્મ શરીર ઇલેક્ટ્રિકલ બોડીનું કર્મ બાંધતી વખતે કોઈ રોલ હોય છે કર્મ બાંધતી વખતે ઇલેક્ટ્રિકલ બોડીનો રોલ આ કર્મ ભોગવવાનો પાવર તે ઇલેક્ટ્રિકલ બોડી ના હોય તો કર્મ ભોગવી ના શકે બરાબર બાંધતી વખતે એનો કોઈ રોલ નથી ઇલેક્ટ્રિકલ બોડી હોય તો તમે શ્વાસ લઈ શકો રાઈટ ખાધેલું પચાવી શકો બરાબર ખ્યાલ આવ્યો ખાધેલામાંથી લોહી લોહી બને શ્વાસ બધા શ્વાસની શક્તિનો જે છે એ બધી બ્લડમાં મળી જાય અને બ્લડ આખા શરીરમાં પહોંચી જાય બરાબર આ બધી જ વસ્તુ ઇલેક્ટ્રિકલ બોડીને કારણે શક્ય છે રાઈટ જે દિવસે આત્મા શરીરમાંથી નીકળી ગયો એ જ સમયે ઇલેક્ટ્રિકલ બોડી સમાપ્ત થઈ જાય ઇલેક્ટ્રિકલ બોડી થી ચાર્જે થાય અને તેથી લાય લાય બળે એવું થાય એટલે આ સમજાણું તો આપની પાસે પ્રશ્ન પૂછ્યો ઇલેક્ટ્રિકલ બોડી છે ઇલેક્ટ્રિકલ કર્મ ભોગવવામાં સહાયક થાય છે રાઈટ બાંધતી વખતે કોઈ એનો રોલ નથી હોતો એવું થયું ને ભોગવતી વખતે ખાસ હા સારું સમજાયું હા સ્વામીજી જય સચિદાનંદ જય સચિદાનંદ જય સચિદાનંદ સ્વામીજી સુરત થી નરેશભાઈ કોટી કોટી વંદન સ્વામીજી અષ્ટાવક્ર ગીતા છે જો શંકર તારા ઉપદેશક થાય કે વિષ્ણુ અથવા કમળમાંથી જન્મેલા બ્રહ્મ પણ ઉપદેશક થાય તો પણ બધું ભૂલી જવા સિવાય તને શાંતિ થવાની નથી એટલે બધું ભૂલી જવા સિવાય એમાં મને થોડું સમજવું છે જો શંકર તારા ઉપદેશક થાય કે વિષ્ણુ અથવા કમળમાંથી જન્મેલા બ્રહ્મ પણ ઉપદેશક થાય તો પણ બધું ભૂલી જવા સિવાય તને શાંતિ થવાની નથી યાદગીરી એ તો ઉપાધિ છે હા બરાબર સ્વામી આપણે વર્તમાનમાં નથી રહેતા એટલે વર્તમાનમાં રહેતા નથી એવું કહેવા માંગે છે આ તો કુદરત તો સારી છે પણ આપણે કુદરતને સમજી શકતા નથી જેમ જેમ છોકરું નાનામાંથી મોટું થાય ભણવા જાય તારે મા બાપ કે ધ્યાનથી ભણજે યાદ રાખજે બધેલું ભણેલું પરીક્ષામાં યાદ રાખીને બધું લખજે બરાબર એટલે છોકરાને યાદ રાખવાની પ્રેક્ટિસ કરાવવામાં થોડો મોટો થાય કે ધંધામાં તું ધ્યાન રાખીને બધું કામ કરજે બરાબર કામ હોપે તો કે યાદ રાખીને બધું કામ કરજે પછી પછી વાઈફ પણ કે આ લાવજો ને આ કામ કરીને આવજો પણ યાદ રાખજો ભૂલી ના જશો ભૂલી ના આવું બધા કરે પછી છોકરાના છોકરા થાય એ કે પપ્પા આમ લાવજો ને ફલાણું લાવજો કેવાય બરાબર પણ 60 વર્ષ થાય છોકરાઓ પૈણી જાય
પછી બધા કે છે હજુ ભૂલતા નથી ઊંધું હા પછી રિવર્સમાં કેવા મળે 30 વર્ષ પહેલાનું હજુ યાદ રાખું છું ભૂલી જાવ હવે આપણે તો ભૂલી જવાય તો વાંધો ભૂલવાનું જ છે ને હા બરાબર છે એટલે બહુ સમજવા જેવું છે કે જગત આવું જ રહેવાનું વ્યવહાર સત્યમાં અમુક અવસ્થાઓમાં લોકો યાદ કરવાનું કે અમુક અવસ્થામાં લોકો ભૂલી જવાનું કે આવું બધું કયા કરે પણ એ બધી પ્રકૃતિ લાગુ પડે છે આમાંનું કશું આત્માને લાગુ પડતું નથી નથી આ યાદ બરાબર છે યાદ કરવું ને ભૂલી જવું એ બધા રાગ દ્વેષ ના ગુણો છે બધા બરાબર સ્વામી અતિ રાગ હોય તોય ભૂલાય નહીં અને અતિ દ્વેષ હોય તોય ના ભૂલાય હા બરાબર સ્વામી એટલે કુદરતી રચના જોઈએ એટલે રાગ દ્વેષ નો થાય અને વર્તમાનમાં રહી એટલે ભવિષ્ય ને ભૂતકાળનું યાદ નહીં રાખવાનું બરાબર છે શુદ્ધાત્મા સિવાય ગમે તે યાદ રાખશો તો એ ઉપાધિના કારખાના છે હા ઉપાધિના કારખાના જ છે સાચી વાત છે સ્વામી એક દિવસ તો તમારે એને ભૂલવું જ પડશે ખ્યાલ આવ્યો હા સ્વામીજી બરાબર છે શુદ્ધાત્મા પદમાં જ રહેવા એવા આશીર્વાદ આપો સ્વામી જય સચિદાનંદ જય સચિદાનંદ સ્વામી સ્વામી હમણાં પેલા દેસાઈબેન નો પ્રશ્ન હતો એમાં પ્રાર્થના માટેનો હવે આપણે ભાવ અને પ્રાર્થના પરિણામમાં શું ફેર હોય અત્યારના માટે કરી છે કે આનું અત્યારે સારું થાય ભાવનું ફળ તો આપણને નેક્સ્ટ બર્થમાં મળે પેલા ને મળે કે ના મળે એ એના ઉદય કર્મ છે આપણને નેક્સ્ટ બર્થમાં મળે કુંડલામાં કરેલી સદભાવના એનાથી પુણ્ય બંધાય એનું ફળ કુદરત આપણને નેક્સ્ટ બર્થમાં આપે છે અને જે પ્રાર્થના કરીએ છીએ અત્યારના સંજોગો દૂર થાય કોઈ દુઃખી માણસનું દુઃખ દૂર થાય એવી પ્રાર્થના કરીએ કોઈ નોકરી માણસને નોકરી મળે તો પ્રાર્થના કરીએ કોઈનો ધંધો ના ચાલતો ધંધો સારો ચાલે તો એ પ્રાર્થના કરીએ પ્રાર્થના અત્યારના ફળ માટે છે પણ બંને કોઝિસ ની ઇફેક્ટ તો ખરા ને કોઝ ની ઇફેક્ટ ની બહાર કઈ જ ના હોય હવે મારો મેઇન ક્વેશ્ચન એવો છે સ્વપ્ન અંગે છે સ્વપ્નમાં એવું કહે છે દાદા કે સ્વપ્ન વિજ્ઞાન ગહન છે મોટા મોટા સાયન્ટિસ્ટ એની શોધખોળ પાછળ પડ્યા છે પણ સ્વપ્નનું સાયન્સ એમ કળાય તેમ નથી સ્વપ્નમાં સ્થૂળ દેહના બધા જ બારા બંધ હોય છે સૂક્ષ્મ દેહ મન બુદ્ધિ અને ચિત્ત કાર્ય કરે છે અહંકાર કશું જ કરતો નથી પાછા એમાં એમ કે છે કે સ્વપ્ન ખોટા નથી હોતા સાચા છે યથાર્થ ઇફેક્ટિવ છે અને તે સાયન્ટિફિક રીતે પુરવાર થઈ શકે તેમ છે સ્વપ્નમાં થયેલા સૂક્ષ્મ દેહની અસરો સ્થૂળ દેહ પર પણ થાય છે તેથી તે ઇફેક્ટિવ છે પાછા એનો જવાબ એવો છે કે એક વ્યક્તિ મને ભેગી જ નહોતી થઈ છતાં તેને સ્વપ્નમાં મારા એક્ઝેક્ટ દર્શન કરેલા તો તેના ગુણાકાર કેમ માનવા કેમ કેવું કોમ્પ્લેક્સ છે આ
કોઈ પણ વસ્તુ સ્વપ્નમાં ના જોયેલી આવે આવે જ નહીં, કોઈ પણ ભાવમાં જોયેલું હોય તો જ દેખાય. એક બાજુ સાયન્સ કહે છે અને અહંકાર સ્વપ્નમાં બધા દ્વારા બંધ હોય છે સ્થૂળ દેહના, અને સ્વપ્નમાં અહંકાર કશું કરતો નથી. પાછું સ્વપ્ન ઇફેક્ટિવ છે. ચાર બાબતો છે. એટલે મેં કીધું ને સ્વપ્ન એ કર્મ છે, એ કર્મ ફળનું પાછું કર્મ બધાય છે. અત્યારે જે સ્વપ્ન આવે છે કર્મ ફળ છે, અને એમાંય પાછું નવું કર્મ બંધાય છે. તો અહંકાર કશું કરતો નથી. કર્મ હોય તો અહંકાર હોય, કર્મ કશું કરતો નથી. સૂક્ષ્મ દેહ મન બુદ્ધિ અને ચિત્ત જ કાર્ય કરે છે, અહંકાર કશું કરતો નથી. અહંકાર તો કરે છે ને કે મેં કર્યું એમ. એમની અહંકારની સાઈન તો જોઈ ને આપણે, દાખલા તરીકે કર્મમાં બાંધીએ ત્યારે અહંકારની સાઈન વગર કર્મ બંધાતું નથી. અહંકાર જુદી વસ્તુ છે ને ક્રિયા જુદી વસ્તુ છે. શરીર કરે સ્વપ્નમાં સ્થૂળ દેહ ના બધા જ બારા બંધ હોય છે. સૂક્ષ્મ દેહ મન બુદ્ધિ અને ચિત્ત કાર્ય કરે છે, અહંકાર કશું જ કરતો નથી. પાંચ કર્મેન્દ્રિયો કામ કરતી નથી એ વાત સાચી, પણ મન બુદ્ધિ ચિત્ત અહંકાર ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા અંતસ્કરણ સપનામાં પણ કામ કરે છે. એમાં એમ અહંકારનું કશું ચાલતું નથી એવો શબ્દ વાપરે દાદા. સ્વપ્નમાં અહંકારનું કશું ચાલતું નથી. એટલે કે અહંકારનું કશું ચાલતું નથી એટલે શું કહેવા માંગે છે? સપનામાં જેમ ફિઝિકલ સપનું હોય ઉઘાડી આંખનું, તો માણસ એને ફેરવવા પ્રયત્ન કરે છે. એવું સપનામાં ફેરવવા કરવાનું નથી. સપનું એટલે તમારે દેખવાનો સબ્જેક્ટ છે. શું છે? દેખવાનું છે. એટલે એમાં કોઈ પ્રયત્ન કરવાનો ના હોય. સુખનું આવે, દુઃખનું આવે, ભય વાળું આવે, મૃત્યુનું આવે, લગ્નનું આવે, માદગીનું આવે, બધા સપના આવે. એ સપનું એ પરિણામ સ્વરૂપ છે, અને એની પાછળ પણ મન બુદ્ધિ ચિત્ત અહંકાર રહેલા છે. એ જે મન બુદ્ધિ ચિત્ત અહંકાર એ પરિણામ સ્વરૂપે છે, એના આધારે સપનું ભોગવે છે, અને પુરુષાર્થ વાળો ભાર એ સપનામાંથી સાર કાઢીને નવ કર્મ બાંધે છે. એમાં કે સ્થૂળ દેહને પણ ઇફેક્ટ કરે છે સ્વપ્ન. સપનામાં જેનો કર્મ ભોગવાય છે તો સ્થૂળ દેહને ઇફેક્ટ કરે એમની કરે ને ભય લાગે. સપનામાં ચાલે છે, સપનામાં રડે છે, સપનામાં લવારી કરે છે. સ્થૂળ દેહ ને ઇફેક્ટ બસ સમજાય ગયું. પછી એમ કે કોઈ વ્યક્તિ મને ભેગી થઈ નહીં છતાં સપનામાં દેખાય, આવતામાં કોઈ ભેગું નથી થતું. આપણે બધા સપના દેખાય છે, એ બધા સપનામાં જે માણસો દેખાય છે એ ભેગા થયા હોવું જરૂરી છે? ના થયા હોય તો દેખાય છે આપણને, તો લેવા દેવાના હોય એવા સપના આવે છે. એટલે પૂર્વ ભાવમાં ભેગો થયેલો માણસ બી આ ભાવમાં દેખાય. પૂર્વ ભાવનું કારણ પણ હોય શકે, અથવા ભવિષ્યની અંદર બનવાની ઘટનાના સિમ્પટમ્સ તરીકે, ફોરકાસ્ટ તરીકે પણ હોય શકે. બધું જ હોય શકે. વર્તમાન સંજોગોના રિલેટેડ પણ સપનું હોય, ભૂતકાળની અવસ્થાઓનું કે ભૂતકાળના બર્થને આધારે પણ સપનું સંકળાયેલું હોય, અથવા તો ભવિષ્યમાં જે બનવાનું છે એના ફોરકાસ્ટ રૂપે પણ સપનું હોય શકે. એટલે
આ સ્વપ્નનું કારણ એ સ્વપ્નની ગાંઠ છે. સ્વપ્નનું કારણ એ સ્વપ્નનું પરિણામ છે, એ કોઝની ઇફેક્ટ છે. તો સ્વપ્ન એ ગાંઠ નથી, સ્વપ્ન ગાંઠ નથી, સ્વપ્ન એ પરિણામ છે, બાંધેલા કર્મનું પરિણામ છે સ્વપ્ન. પણ ગાંઠ વગર, ગાંઠ વગર ફૂટે થોડી પરિણામ થોડું આવે. ગાંઠ, ગાંઠ જુદી વસ્તુ કહેવાય ને પરિણામ જુદી વસ્તુ કહેવાય. પરિણામ એટલે સિમ્પલ કોઝ અને ઇફેક્ટ કહેવાય. ગાંઠ એટલે કે પ્રકારની પ્રકૃતિ હોય, એ પ્રકૃતિ વારંવાર ઘૂંટ ઘૂંટ કરી હોય ને ગાંઠ કહેવાય. પછી ઉકલે ત્યારે લોકો કહે છે કે આની પ્રકૃતિ આવી છે. એક પદ આપ્યું છે, જેનું સ્વપ્ને પણ દર્શન થાય રે તેનું મન ને બીજે ભામે રે. જેનું સ્વપ્ને પણ દર્શન થાય રે તેનું મન ન બીજે ભમે રે. હા, એટલે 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 જેનું એટલે દર્શન ઉપર માનેલા ભગવાનનું થાય અથવા તો પોતે માનેલા ગુરુનું દર્શન થાય તો એ વખતે પોતાનું ચિત્ત સ્થિર થઈ જાય. એટલા સમયમાં સપનામાં પણ આખી દુનિયા બાકીની ભૂલી જાય. એટલે પ્રતિષ્ઠિત આત્મા ત્યારે એનો રોલ ભૂલી જાય. ઉઘાડી આંખે જેમ ભય લાગે છે પરિણામ છે, એમ સપનું પણ પરિણામ છે, એમાં ભય હોય. પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો ડાયરેક્ટ કામ નથી કરતી, ખાલી અંતસ્કરણ કામ કરે છે. અને જયારે ઉગાડી આંખ હોય ત્યારે અંતસ્કરણ બાહ્યકરણ બે કામ કરે છે બસ. ઓકે, પતી ગયું છે અને સારી રીતે થઈ ગઈ છું. અને બીજું એ કે આ દરેક શુદ્ધાત્માનું લક્ષ રહે નિરંતર અને સર્વ કાર્ય સંભાવ સંભાવ રે એવી શક્તિ આપો, બસ એ જ પ્રાર્થના છે. બીજું એ કે આપનો જે આપ વોટ્સએપમાં જે સૂત્રો આ સોનેરી સૂત્રો આવે છે અનિલાબેન. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. કોટી કોટી વંદન. મારો પ્રશ્ન હતો કે છેલ્લા ભવમાં તીર્થંકરો કે કેવળીઓ હોય એમને જે ઉપસર્ગ આવે છે એ તો આગલા ભવનું પરિણામ હોય છે, અને જ્યારે કેવળ જ્ઞાન થઈ જાય ત્યાર પછી એમને પાછા કોઈ રહે છે એવા ઉપસર્ગો કે કોઈ કે કેવળ જ્ઞાન પછી કાંઈ એવું ઇફેક્ટ નથી હોતી? મન વચન કાયા ને તો ઇફેક્ટ છે સુધી હોય, કેવળ જ્ઞાન થયા પછી પણ મન વચન કાયા ને કેવળ જ્ઞાન લેવા દેવા નથી. કેવળ જ્ઞાન એ આત્માની અનુભવ દશા છે, અને મન વચન કાયા તો જન્મ થી મોત સુધી કુદરતી રચના તમારા છે મારા છે એમના છે. એટલે ડિસ્ચાર્જ કર્મો તો છેક સુધી રહે છે, શ્વાસ સુધી જેવા બાંધ્યા છે એવા ઉકલે પછી ગમે તે વ્યક્તિ હોય. અચ્છા, એટલે એમાં કેવળ જ્ઞાન નું વચન નથી આવતું, એ તો અલગ જ છે.
જીવન જ્ઞાન એ અંદરની અનુભવ દશા છે અને મન વચન કાયા એ તમારા બાંધેલા કર્મના ફળ રૂપે કુદરત એને સંજોગ આપે છે. એ બંને સબ્જેક્ટ જ જુદા છે. અચ્છા અચ્છા બરાબર સમજાઈ ગયું સમજાઈ ગયું. જય સચિદાનંદ જય સચિદાનંદ. તમે વિચાર કરો સ્પષ્ટ વેદન હોય તો પણ યુદ્ધ કરે. બરાબર સમજાય. સ્પષ્ટ વેદન હોય તો યુદ્ધ કરે, સ્પષ્ટ વેદન હોય તો લગ્ન કરે, સ્પષ્ટ વેદન હોય તો રાજપાઠ ભોગવે. એટલે આત્માનો સ્પષ્ટ અનુભવ હોય તો આ બધું તો હોય. કારણ કે આ બધું છે કેમ તો કે કુદરતી રચના, એમાં એની પાસે પસંદગી ક્યાં છે કે આવું હોવું જોઈએ કે ના હોવું જોઈએ. અજ્ઞાન છે તો આ બધું હોય, જ્ઞાન છે તો આ બધું હોય, અને કેવળ જ્ઞાન હોય તો આ બધું હોય. કારણ કે જે મન વચન કાયા છે તો બીજના ફળ રૂપે છે, એને કેવળ જ્ઞાન છે કે નહીં એને શું લેવા દેવા. બરાબર બરાબર બરાબર. તમે એવું વાંચ્યું હતું કે કેવળ જ્ઞાન પછી આ બધું ના હોય? ના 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 વાંચેલું નથી. આ તો બુદ્ધિ નો જ પ્રશ્ન છે. જય સચિદાનંદ સ્વામીજી, મારો પ્રશ્ન છે કે એટલે થોડુંક આધ્યાત્મિક દ્રષ્ટિએ જોવું છે કે અત્યારે અહીંયા અમેરિકામાં જે ચાલી રહ્યું છે પ્રેસિડેન્ટ માટે, એનું એમ ખબર પડે કે જે આવશે એનું યશનામ કર્મ છે બધું, પણ આખી દુનિયા એની અતુરતાથી રાહ જોઈ રહી છે. એના ફાયદા ગેરફાયદા કોણ આવશે શું આવશે, ઇવન રશિયા ચાઈના આખું યુરોપ યુકેમાં બધું આખી રાત અહીંયા બધી આમ યંગસ્ટર્સમાં ધમાલ હતી, જે બેન્કર્સ ને ફાઇનાન્સમાં ને કામ કરતો હોય એ બધાના મેસેજ આવ્યા ઘણાના છોકરાઓના કે બધા જાગે છે જોવા અતુરતાથી કે કોને કેટલા વોટ મળ્યા. તો એ વ્યક્તિનું યશનામ કર્મ સિવાય બીજું શું હોઈ શકે એવી રીતે આધ્યાત્મિકમાં જાણવું છે કે એને એવા કેવા પુણ્ય કર્મ કર્યા હોય કે આખી દુનિયા એના ઉપર ડિપેન્ડ થાય છે, કેટલું બધું કઈ જાતની પછી આવીને પોલિસી બનાવશે ને બધું ઇફેક્ટ થશે. એટલે એક દુનિયાનો વિકસિત ફર્સ્ટ નંબરનો દેશ હોય એટલે દરેકને એ કન્ટ્રીની સાથે સંબંધ રાખવો ગમે, કારણ કે કોઈ પણ રીતે હેલ્પફુલ થઈ શકે. એટલે દરેકને એમ લાગે કે મારી ફેવરની વ્યક્તિ આવે, બંને જે બે વ્યક્તિની કોમ્પિટિશન હોય એમાં મારી ફેવરની વ્યક્તિ આવે એવી દરેકની અપેક્ષા હોય કે જેને કારણે એ જે કરવા માંગે છે તે થઈ શકે. ટેકનોલોજી છે એની પાસે, મિલિટરી પાવર છે, બધું છે એની પાસે. અચ્છા અચ્છા. પણ હા એ સરખું સમજાઈ જાય આપણે આમ લાંબો વિચાર કરીએ, પણ એ જે વ્યક્તિ હોય એના કેવા પુણ્ય એટલે આધ્યાત્મિક દ્રષ્ટિએ કે આપણે પાપાનું બંધી પાપા કરીએ પછી પાપાનું બધી પુણ્ય પુણ્યનું બંધી પુણ્ય, તો એવા કયા કર્મ હોય કે એને આવી ગતિ ઉપર લઈ આવી શકે, આવી પદવી ઉપર લઈ આવી શકે? આ બધું આમ તો બધું મોટે ભાગે પુણ્યનું બંધી પુણ્ય ના હોય, આ બધું પાપાનું બંધી પુણ્ય હોય. મને પુણ્ય ભોગવે પણ બંધ પાપનો બાંધે. કારણ કે આજનું બહુ જ ગંદુ છે એટલે નેગેટિવિટી ઉપર જ આધારિત છે. તમે કેટલાને તમે સામે વાળી વ્યક્તિને કેટલો ખરાબ નીચો હલકો ખોટો ચિતરી શકો છો અને દુનિયાના લોકોને એક્સેપ્ટ કરાવી શકો છો, બસ ધેટ્સ યોર પાવર. સિચ્યુએશન સાચી છે ખોટી છે દુનિયા જોવાનું નથી માંગતી. તમે કન્વિન્સ કરાવી શકો છો ધેન યુ આર રાઈટ. એટલે એ પાવર નો તો લગભગ દુરુપયોગ જ થતો હોય એવું કહેવાય. આને કારણે દુરુપયોગ થાય છે ને, સત્તાના સ્વાર્થને કારણે. એ મોદી સાહેબ એક રૂપિયાની પણ ચોરી ના કરે તો એના ઉપર ચોરનો આરોપ આવે.
એનું તો બધું સત્ય ઘણું બધું છે, મોદી સાહેબ નું ને એનું કમ્પેરિઝન ઘણું બધું કે છે ગાંધી સાથે, મંડેલા સાથે ને બધું એના જે સિદ્ધાંતો છે. પણ આ જે અમેરિકાનો દેશ હોય એમાં જે આખી દુનિયા એના ઉપર નક્યું, એટલે વધારે બધું પાવર ઉપર ને જે તમે કહો છો ટેકનોલોજી ને મિલિટરી ને એના માટે થઈને. બરાબર, ઓકે. દરેકની એની પુણ્ય તો ખરી, પણ સાથે સાથે દરેક વ્યક્તિની જે પોલિસી છે એ પોલિસીને આધારે જે તે કન્ટ્રી વાળાને લાગે કે આ મારી પોલિસી પ્રમાણે એની પોલિસી સેટ થાય છે તો આ વ્યક્તિ સત્તા ઉપર આવે તો સારું. માટે બધા એ રીતે ફેવર બી કરતા હોય અને એટેન્શન બી આપતા હોય કે જોઈએ હવે કોણ આવે છે. બરાબર, નીતા દુનિયા ને શું લેવા દેવા. આમાંથી નીકળી શકે કોઈ વાર કેવું બને કે આ આટલી પદવી માંથી પછી આધ્યાત્મિક તરફ પણ ફ્યુચર બીજે ગતિઓમાં બીજા ભાવમાં કે કદાચ જઈ શકે આવું પાવર થી? બહુ ઓછા. ઓકે, રાજકારણીઓ યોગી જેવા હોવા એ બહુ ઓછા. ભાગે બધા ગંદુ પોલિટિકા જમતા હોય, સામ દામ દંડ ભેદ અને બધી જ પ્રકારની મેલી રમતો રમી અને સત્તા ઉપર આવવું, સત્તાને ટકાવી અને વિરોધ પાર્ટી વાળાને બદનામ કરવો, આવી જ બધી સ્ટ્રેટેજી સાથે લોકો આગળ વધતા. કારણ કે આ જ એક રસ્તો છે, બીજો કોઈ રસ્તો જ નથી પોલિટિક્સમાં. સામે વાળાને તમે કેટલો બદનામ કરી શકો છો અને તમારી જનતાને એ વસ્તુ પ્રૂવ કરાવી શકો છો એ જ ઇમ્પોર્ટન્ટ છે. એક્ચ્યુઅલી થયું કે ના થયું એ મહત્વનું છે જ નહીં. બરાબર, અને આપણે તો એમાં કઈ ભરવાનું નહીં આપણી દ્રષ્ટિ. બરાબર, ઈરાદાપૂર્વક હોય, પોલિસીના ભાગ રૂપે અને ઇન્ટેન્શનલી હોય, પોતાને સાચું પ્રેઝન્ટ કરવું એ પોલિસીનો ભાગ. ભલે, ઓકે ભારતીબેન, હમણાં ઇન્ટરવલ પડે છે. સ્વામીજી, જાતિ સ્મરણ ને જ્ઞાનમાં સ્વર્ગ લોક અને નર્ક લોક આવે? જાતિ સ્મરણ જ્ઞાનમાં સ્વર્ગ લોક નર્ક આવે? આવે. તો સ્વામીજી, એ લોકોને જાતિ સ્મરણ જ્ઞાન હોય પાછું? ના, એટલે સ્વર્ગ અને નર્ક લોકના લોકની વાત નથી કરતી. જેને પણ જાતિ સ્મરણ જ્ઞાન થાય એને પોતાનો સ્વર્ગ અને નરલોક એમાં આવે? મહાવીર ભગવાને 27 ભોગ આયા, તેમનો સિંહ નો અવતાર આવ્યો, દેવ લોક નો આવ્યો, નરક લોક નો આવ્યો, એવી રીતે શ્રીમદ રાજચંદ્ર ના પણ જે 800-900 ભોગ જોયા એમાં ઘણા બધા અવતારો આવી ગયા, ખાલી મનુષ્ય ના નહીં. ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા હોતો નથી એવું નહીં. ચારે ગતિ નું ચાર્જિંગ મનુષ્યમાં થાય છે માટે સ્વામીજી, હમણાં તમે જણાવ્યું
કે પ્રાર્થના કરવાથી દુઃખની ઇન્ટેન્સિટી ઓછી થાય છે, બરાબર છે? હેલો, અવાજ કપાય છે સ્વામીજી? પ્રાર્થના કરવાથી આપણને સંતોષ થાય છે કે પ્રાર્થના આપણે આપણા માટે કે બીજા માટે કરી એનો સંતોષ, રિઝલ્ટ મળે કે ના મળે એ આપણે આધીન નથી. એટલે રિઝલ્ટ મળે એવું, કારણ કે તમે, આપણે એવું કહીએ છે કે મન વચન કાયા જે છે એ ફિક્સ જ છે, એમાં આપણે કઈ સુધારા વધારા કરી શકતા નથી. દાખલા તરીકે 2 મહિના ભોગવટો લેવાનો હોય તો ગમે તે પ્રાર્થના કરો, ગમે તે કરો તો પણ કશું થાય નહીં. તો પ્રાર્થના કરવાથી એટલે ખાલી મનનો સંતોષ થાય, એટલું જ ને સ્વામીજી? મનનો સંતોષ થાય તો ખરું, પણ પ્રાર્થના એ કર્મ ફળ માટે નિમિત્ત હોઈ શકે. પ્રાર્થના નિમિત્ત ફળ હોઈ શકે, સમજાયું નહીં સ્વામી? પ્રાર્થના તમારા ફળ લાવવા માટે નિમિત્ત હોઈ શકે. અચ્છા, દાખલા તરીકે તમે પ્રાર્થના કરી એવી રીતે કોઈએ કીધું કે તમે ફલાણા ઠેકાણે કામ કરવા જાઓ છો ને મોટા મિનિસ્ટર પાસે, તો કશો વાંધો નહીં, તમારું કામ થશે નહીં, તમે જશો તો મારું નામ દેશો તો કામ થઈ જશે, તેનું નામ એ કામ થવામાં નિમિત્ત બન્યું. અચ્છા, બરાબર. એટલે પ્રાર્થના કર્યું નથી, એને કર્યું નથી, ખાલી કામ. બરાબર. સ્વામીજી આ જ્ઞાન તો એટલું સરસ સમજમાં આવી ગયું છે. હવે ઘણી વાર તમે જે પ્રશ્ન જવાબ આપો ને તેમાં ઉભા થઈ જાય, બાકી હવે પ્રશ્ન પૂછવાની પણ જરૂર લાગતી નથી. અત્યારે જે લોકો પ્રશ્ન પૂછે છે એમાંથી 90-95% માણસોના પ્રશ્નો એ આ વિજ્ઞાન સમજ્યા પછી ઉભા થયેલા છે. એ પેલા તો આ પ્રશ્ન જ નતા એ લોકોને. હા, એ વાત સાચી છે. એટલે કરવાની અંદર સમજવાનું આવે નહીં, અહિયાં કશું કરવાનું નથી એટલે સમજવાનું આવે છે, એટલે પછી લોકોને પ્રશ્ન ઉભા થાય છે. એ વાત સાચી છે. ઘણા લોકો આપની પાસે શક્તિ માંગે છે, તો એનું કોઈ આમ કોઈ સાયન્ટિફિક કોઈ એ ખરું, આમ સાયન્ટિફિક મીન્સ એની પાસે સાયન્ટિફિક લોજિક ખરું કઈ, કે શક્તિ ધારો કે માંગીએ તો કઈ એમાં, તમે જે કહ્યું એ પ્રમાણે કારણ હોય શકે, બને ને? સમજાયું સ્વામીજી? ડોક્ટર પાસે ક્યારે જઈએ? દર્દ હોય ત્યારે, દુઃખ દર્દ હોય તો એમની પાસે જઈએ. પછી ડોક્ટર શું કરે? દવા આપે. પછી દવામાં ગેરંટી હોય? ગેરંટી ના હોય, પણ વિશ્વાસ હોય એટલે મટી જાય. એવું પ્રાર્થના મટી જાય. અચ્છા, સમજણ પડી કે નહીં? પડી ગઈ સ્વામીજી, બહુ સરસ પડી ગઈ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. હા, વધારે Ha ha ha.
જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ સ્વામીજી. મારે પૂછું તું કે ભગવત સ્વપ્ન અવસ્થામાં કર્મ કેવી રીતના બંધાય અને અંતસ્કરણ કેવી રીતના પ્રોસેસ કરે છે એવી રીતના. તમે કીધું ને કે સ્વપ્નમાં અંતસ્કરણ પ્રોસેસ કરે છે કેવી રીતના, કર્મ કેવી રીતના બંધાય છે? કારણ કે આપણે તો જાગૃત થતા નથી ત્યારે. સ્વપ્નમાં હોય કે જાગતા હોઈએ, અંતસ્કરણ ક્યારે ઊંઘતું નથી. આપણે પ્રોસેસ કેવી રીતના કરે છે અંદર? કર્મ બંધાયું આપણું. શરીર ઊંઘી જાય આપણે તો ફક્ત સપનાવાસો, આપણે તો આમાં જોઈને સુતા હોય ને. આપણે તો આપણે તો ખબર જ ના પડે કે શું થાય છે શું નથી થતું. બસ ફક્ત દેખાયા કરે છે આપણાને બધું બસ. માનો કે અત્યારે તમે શાંતિ થી ઘરમાં એકલા બેઠા છો. હવે તમને 25 વર્ષ પહેલા નો ઝઘડો કોઈ વ્યક્તિ સાથે થયેલો યાદ આવ્યો તો હવે શું કરશો? જોયા કરી શકશો ના, પણ રાગદ્વેષ થશે. હા, એના એના વખતે રાગદેશ થશે મને, એટલે બધું યાદ આવશે તો રાગદેશ થશે. પણ એ વ્યક્તિ તો છે ને, વ્યક્તિ નથી પણ એને દેખાય છે ને, એનું બધું દેખાય છે ને બધું. સપનામાં દેખાતું નથી, સપનામાં દેખાય છે. પણ આપણે તો ત્યારે જાગ્રત નથી, આ તો જાગ્રત હોઈએ છીએ ને આપણે ત્યારે. પણ અંતસ્કરણ તો ઊંઘતું નથી તો કહું છું હું તમને. એમ બંધ આંખે તમને સપનું દેખાય છે તો એકનું એક જ છે ને. એમાંય મન વચન કયા કામ નથી કરતા. બંધ આંખે ઉગાડી આંખે મન વચન કયા કામ નથી કરતા. ઉઘાડી આંખે આપણે કર્મ બાંધી શકીએ છીએ, આપણને રાગ દ્વેષ થાય છે તો. હા, પણ ઉઘાડી આંખ હોય કે બંધ આંખ હોય, ઉઘાડી આંખે તમારા હાથ પગ ગાલતા નથી, બંધ આંખે તમારા હાથ પગ ગાલતા નથી. ઉઘાડી આંખે તમને પાછલું દેખાય છે અને રાગ દ્વેષ થાય છે, બંધ આંખે સપનું દેખાય છે અને રાગ દ્વેષ થાય. ઉઘાડી આંખે આપણે નહીં, પણ ઉઘાડી આંખે તો આપણને જયારે દેખાય ત્યારે આપણે એમ પ્રતિક્રમણ કરી નાખીએ છીએ અને આપણે એમનું કીધું આવું પ્રકૃતિમાં ના હોવું ઘટે, આ મોક્ષમાર્ગ માટે લાયકને સહાયક નથી આપણે કરીએ છીએ. તો સ્વપ્ન અવસ્થામાં તો કેવી રીતના આપણે કઈ બોલતા નથી, કઈ નથી, આપણે જાગ્રત પણ નથી હોતા તો કેવી રીતના, તો પછી અંતસ્કરણ કેવી રીતના પ્રોસેસ કરે, તો કેવી રીતના પ્રોસેસ કરે? પ્રતિક્રમણ સપનામાં થાય, પ્રતિક્રમણ બી થાય ને અતિક્રમણ થાય, બધું થાય સપનામાં. મન વચન કાયા આ શરીર કામ ના કરે, પાંચ જ્ઞાનેન્દ્રિયો પાંચ કર્મેન્દ્રિયો કામ ના કરે, અંતસ્કરણ કામ કરે, સપનામાં કરે ને જાગ્રત અવસ્થામાં કરે. ઓકે, જય સચિદાનંદ. મને ક્લેરિફિકેશન નથી કરી. કારણ કે મને ક્યારેક સપના આવે છે તો મને ખબર જ નથી પડતી કે શું થાય છે કરીને, અને પ્રતિક્રમણ નથી થતું, કઈ નથી થતું. હું પોતમાં સુતીને સુતી જોઉં છું એટલે મને ખબર નથી પડતી કે આ કેવી રીતના કર્મ બંધે છે, પ્રોસેસ કેવી રીતના એની ચાલુ રહી છે એની કરીને. પ્રતિક્રમણનો સવાલ નથી, પણ આ તો તમે શબ્દ વાપર્યો પ્રતિક્રમણ નો, એટલે મેં પ્રતિક્રમણ કીધું. બાકી તમે તે શબ્દ વાપરો, પણ જે રીતે તમે
ઉગાડી આંખે પણ તમને પાછલું જે પાછલી જે અવસ્થા દેખાય છે એના આધારે રાજદ્વેષ થાય છે, એમાં તમારે આવું ન હોવું ઘટે પુરુષાર્થ કરી શકો છો. એ પ્રમાણે સપનામાં પણ મન વચન કાયા કશું કરતા નથી, પણ દેખાતા દ્રશ્યોના પ્રાયશ્ચિત આવું ન હોવું ઘટે કરી શકે પ્રતિષ્ઠિત આજે. ઓકે, જય સચિદાન, ભલે સમજાયું. એમાં શરીરની જરૂર છે જ નહીં, ઉઘાડી આંખે શરીરની જરૂર નથી, બંધ આંખે શરીરની જરૂર નથી, બંનેમાં પેલામાં દ્રશ્ય કામ કરે છે, આમાં યાદગીરી આવે પછી વર્ષ પહેલાની, એ દ્રશ્ય છે, હકીકત તો અત્યારે કશું નથી. બધાને આપણું ડેવલપમેન્ટ હોય તો જ આપણે એમને કરીએ. બે હે એટલું આપણી જાગૃત અવસ્થા, એટલી અવસ્થા હોવી જોઈએ, એટલું આપણું એકદમ ધ્યાન ચિત્ત હોવું જોઈએ ને, એકદમ સ્થિર ત્યાં. એ તો બધી વસ્તુ ઉગાડી આંખે કો કે બંધ આંખે કો, દરેક વસ્તુનું મહત્વ જાગૃતિ ઉપર જ છે. ઉગાડી આંખે પણ તમને દોષ ના દેખાય તો કોઈ શું કરે? ના, ઉગાડી આંખે તો દેખાય ત્યારે તદ્દન હું પહોંચાવ પ્રકૃતિમાં ન હું ઘટે મોક્ષ માર્ગ મને લાયક ને સહાયક નથી, તો સપનામાં જ મને નથી સમજાતું. તમારી એકલાની વાત નથી કરતો, ઉઘાડી આંખે ભૂલ ના દેખાય એવા દુનિયામાં કરોડો લોકો છે. બરાબર, એટલે ઉઘાડી આંખે ના દેખાવું એ કે નવી વાત નથી, અને બંધ આંખે ના દેખાય એ નવી વાત નથી. બરાબર, અને ઉઘાડી આંખે દેખાય અને બંધ આંખે પણ દેખાય એ તમારી જાગૃતિ ઉપર આધારિત છે. બરાબર, બધામાં જાગૃતિ કામ કરવાની છે. મોનાબેન, તમારો અવાજ જરાક નજીક જરાક ટ્રાય કરો રાખવાનું. હા જી, હા સ્વામીજી, જાતિ સ્મરણ જ્ઞાનનો આધાર તો ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા જ છે ને? જાતિ સ્મરણ જ્ઞાનનો આધાર જે છે એ ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા પર, એને ઉદય કર્મ કહેવાય. શું કહેવાય? ઉદય કર્મ કહેવાય. બધાને જાતિ પાછલા ભવો કયા કયા દેખાય? તો જેમાં એ પ્રકૃતિમાં ભળી ગયો હોય એ જ બધા ભવો એને દેખાય. કેવળ જ્ઞાન પછી તો પુરુષાર્થ રૂપે ના દેખાય ને, એટલે પુરુષ એટલે ભાવનું પરિણામ ના હોય ને, એ તો પછી આખું વિઝન ખુલી ગયું છે એનું પરિણામ છે. પણ એ પહેલા ભાવના પરિણામ સ્વરૂપ જ્યારે જાતિ સ્મરણ જ્ઞાન થયું હોય તો એને તો એનું પોતાનું સ્વર્ગ કે નરક લોક, કારણ કે ત્યાં તો એ પ્રતિષ્ઠિત આત્મા હતો જ, તો પછી કેવી રીતે? પ્રતિષ્ઠિત આત્મા દેખાતું નથી, સ્મરણ જ્ઞાનમાં ખોટું થાય. જે બધું અવસ્થા રૂપે જ્ઞાન દર્શનમાં જે રેકોર્ડ થયેલું છે એ રેકોર્ડ થયેલું જ દેખાય છે, બીજું કશું દેખાતું નથી. એટલે દેવલોકમાં ગયો, નરક લોકમાં ગયો, પશુ યોનિમાં ગયો કે મનુષ્યમાં આવ્યો, એ બધાનું રેકોર્ડ થયેલા હિસાબો આત્માની હાજરીમાં ઉકલે છે, એટલે એને પાછલા બધા જોઈ શકે, જ્યાં જ્યાં ગયો હોય ત્યાં બધું જોઈ. દેવલોક અને નર્કલોક તો ભોગવટો છે ખાલી,
તો ત્યાં તો કોઈ રેકોર્ડિંગ નું આમ બી કશું આવતું નથી ને કશું સ્વામી સ્વામીજી રેકોર્ડિંગ આત્મા તો એ જ છે પણ જ્યાં પ્રતિષ્ઠિત આત્મા ના હોય જ્યાં પ્રતિષ્ઠિત આત્મા જ ના હોય એવા ભવો નું કાઉન્ટિંગ તો કેવી રીતે થાય બધા ભવો નું કાઉન્ટિંગ થાય બધા ભવો નું કાઉન્ટિંગ થાય એટલે બધા બધા ભવો નું કાઉન્ટિંગ થાય કારણ કે આત્માની હાજરીમાં બાંધેલા બધા જ કર્મો આત્માની હાજરીમાં ઉકલે છે એટલે બધા જ ભવોનું રેકોર્ડિંગ થાય તમારી ક્ષમતા પ્રમાણે તમે જોઈ શકો ના ક્ષમતા હોય તો એ કે ના દેખાય આપણે એવું માનીએ છીએ કે પ્રતિષ્ઠિત આત્મા રેકોર્ડ કરે છે એવું નથી બાંધે છે પ્રતિષ્ઠિત આત્મા રેકોર્ડ તો એની હાજરીમાં ઉકલે છે દ્રશ્ય રૂપે તો થાય જ છે બધું વાણીનું થાય બધાનું રેકોર્ડિંગ થાય તમને રેકોર્ડિંગ થયેલું ડીકોડ કરતા આવડે તો જોઈ શકો ડીકોડ તો સ્વામીજી એક બહુ પહેલાનું જ કરી શકાય ને ના આત્માની જે અનંત શક્તિ છે એની અંદર તમારે પાછલા અનેક ભવો જોવા હોય તો જોઈ શકો ભોગવટો ખાલી એક ભાવ નો હોય જો જોઈ તો આપણે ગમે એટલા ભાવ જોઈ શકીએ પાછલા હા એ જે જોઈ શકાય છે એ જે બોલો હા એ જે જોઈ શકે છે એ જ્યાં જ્યાં પોતે પ્રકૃતિમાં ભળી ગયો હોય એવું જ તો રેકોર્ડિંગ થયું હોય ભળ્યું જેમ હમણાં આપણે સ્વપ્નની અને એની વાત થઈ તો જ્ઞાનીને સ્વપ્નનું રેકોર્ડિંગ ના થાય છૂટો રહે તો પછી એ કેવી રીતે કહી શકે એ જ નથી તમે સાદી સિમ્પલ ભાષા નથી સમજતા કેવળ જ્ઞાનીને તમારો પાટલો ભાવ કેમ દેખાય છે જવાબ આપ તમે એક વસ્તુ કેવળ જ્ઞાની જોઈ શકે છે તો જાતીય પણ ગણો ના જોઈ શકે એમ પૂછું છું સ્વામી જાતિ સ્મરણ જ્ઞાન માં તો પરમાણુ રૂપે કશું પ્રત્યક્ષ નથી થયું ને એ તો એક અજ્ઞાની ને પણ જાતિ સ્મરણ જ્ઞાન થાય છે ને જાતિ સ્મરણ જ્ઞાન થાય એને જ પાછલો ભાવ દેખાય અને કેવળ જ્ઞાની ને તો દેખાય જ એ એક પ્રકારની કેવળ જ્ઞાની ને દેખાય જાતીય સ્મરણ જ્ઞાન એક પ્રકારની શક્તિ છે કે જે પાછલા ભવો જોઈ શકે છે કેવળ જ્ઞાન જોઈ શકે છે ને પેલો જોઈ શકે છે પણ દરેક ની પોત પોતાની રેન્જ હોય જોવાનો પ્રિન્સિપલ તો એક જ છે વ્યાત થઈ તમારી વ્યક્તિગત ક્ષમતા ની તમારી ક્ષમતા છે તો એક ભાવ ના દેખાય તમારી ક્ષમતા છે તો એક બે ભાવ દેખાય તમારી ક્ષમતા હશે તો 50 ભાવ દેખાય 100 ભાવ દેખાય બધું દેખાય અને કેવળ જ્ઞાનીને પણ દેખાય એ જ્ઞાનનો પ્રશ્ન છે તમને જાતીય સ્મરણ જ્ઞાન થયું છે અને જેટલું પાવરફુલ હશે એટલા પાછલા ભાવ તમને દેખાય અને જાતીય સ્મરણ જ્ઞાન ના હોય તો એકે ના દેખાય આપણો પ્રિન્સિપલ એઝ અ સાયન્ટિસ્ટ શું હોવું જોઈએ કે દેખાય છે માટે રેકોર્ડ થયેલું છે પછી એ મગનભીન દેખાય કે છગનભીન દેખાય અને ના રેકોર્ડ થયું હોય તો કોઈને ના દેખાય આ પ્રિન્સિપલ નો પ્રશ્ન છે આમાં ઇન્ડિવિડ્યુઅલ પ્રશ્ન નથી તો તો પછી આપણે એ બી માનવું પડે ને કે દેવ અને નરક લોકમાં પણ
આત્મા છે ચાર્જ વાળો આત્માને આત્માને ને ચાર્જિંગ ને શું લેવા દેવા ચાર્જ એ કર્મ બાંધવાની પ્રક્રિયા છે રેકોર્ડિંગ કરવું એ કર્મ બાંધવાનું નથી કેતા આપણે તો રેકોર્ડિંગ કોનો સબ્જેક્ટ છે હા રેકોર્ડિંગ એ તમારા તમારું જે જ્ઞાન દર્શન છે એમાં તો રેકોર્ડિંગ થાય છે બધી અવસ્થાઓનું બધે ઠેકાણે રેકોર્ડિંગ જુદું છે અને ચાર્જિંગ જુદું મેં ભેગું કરી નાખ્યું ચાર્જ અને રેકોર્ડિંગ સ્વામીજી જે જ્ઞાન દર્શન રેકોર્ડિંગ તો રેકોર્ડિંગ તો પાટલા ભોગ થી કેવડી ને દેખાય તમારા એમના દેખાય તમારા દેખાય તેથી થોડું એમને રાગ દ્વેષ થાય છે તેથી થોડું એમને ચાર્જ થાય છે ના એટલે જે રેકોર્ડિંગ કરનારો તો કોઈ જોઈએ ને હું એ રીતે કહું છું સ્વામીજી કોણ કરનારો કોણ છે નથી કે તમને મેં એટલે મેં તમને પહેલા તમારા સમાધાન માટે સિમ્પલ પ્રશ્ન પૂછ્યો કીધો કે કેવળ જ્ઞાની તમારો પાછલો ભવ જુએ છે ત્યારે કોણ રેકોર્ડિંગ કરે છે તો તમે જવાબ ના આપી શક્યા એ તો તમારું કેવળ ના કેવળ જ્ઞાની મારો જોઈ શકે એ સમજણ પડે છે એ પોતાના જોઈ શકે સ્વર્ગ લોકો રેકોર્ડિંગ કયું એમાં રેકોર્ડિંગ કયું એમાં રાગ દ્વેષ કયું કારણ કે તમે બોલ્યું કે રાગ દ્વેષ હોય તો જ રેકોર્ડિંગ વાળું દેખાય તો તમારે જવાબ આપવો પડે ને એ પ્રમાણે એક વસ્તુને પ્રિન્સિપલ તરીકે મૂકો તો પ્રિન્સિપલ તો બધામાં લાગવો જોઈએ અમુકમાં લાગે ને અમુકમાં ના લાગે એને પ્રિન્સિપલ ના કહેવાય ને તમે એમ માનો કે પાછળનો ભાવ રાગદ્વેષ દેખાય છે તમે એવું માનો કે પાછળનો ભાવ રાગદ્વેષ દેખાય છે તો પછી એમને રાગદ્વેષ એવું કબૂલ કરવું પડે ના સ્વામીજી રાગદ્વેષ થી દેખાય છે એવું નથી કીધું મેં ના રાગદ્વેષ નહીં સ્વામીજી ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા છે જે ડિસ્ચાર્જમાં ભળી જાય તો જ રેકોર્ડિંગ થાય એવું મને સમજણ પડે છે જો ડિસ્ચાર્જમાં ભળે નહીં તો રેકોર્ડિંગ ના એટલે જ મેં કીધું ને કેવળ નહીં તમારું જોયું છે તો ક્યાં એ ક્યાં ભળી ગયા છે તે રેકોર્ડિંગ થાય હું એ તો તમને કહેવા માંગતો હતો એટલે જ મેં આવો દાખલો આપ્યો કે તમારું પણ જોઈ શકે પછી એમાં ચાર્જને ભળી જવાનું ક્યાં પ્રશ્ન આવ્યો એટલે મેં તમને કીધું કે એક શક્તિ છે તમે શક્તિ તરીકે એક્સેપ્ટ કરો તમે ચાર ડિસ્ચાર્જ સબ્જેક્ટ વચ્ચે લાવો જ નહીં એને એક પ્રકારની વિશિષ્ટ શક્તિ છે જેમ મને અહીંયા બેઠા બેઠા 5000 માઇલનું જોઈ શકાય એ મારી શક્તિ છે 500 માઇલનું દેખાય એ મારી શક્તિ છે અને 5 ફૂટથી દૂરનું ના દેખાય એ મારા આંખોના નંબર નિકામી છે એમાં એ શક્તિનો પ્રશ્ન છે એમાં ચાર ડિસ્ચાર્જ નથી આવતા સામાન્ય વ્યક્તિ હોય તો શક્તિ ના કહેવાય સામાન્ય તો બધાને જ હોય શક્તિ એટલે એની વિશેષતા કહેવાય સ્પેશિયાલિટી સામાન્ય શક્તિ હોય તો બધામાં હોય પણ શક્તિ ના કહેવાય આપણે વિશેષતા હોય ત્યારે શક્તિ કહીએ આપણે હા સ્વામીજી એટલે એ શક્તિ જે બી મળી હોય એની પાછળ બી કઈ વિજ્ઞાન તો હોય જ ને એટલે એ પણ કોઈ મેજિક જેવું તો હોય જ નહીં ને એમ ના મેજિક જેવું ના હોય મેજિક જેવું ના હોય એની પાછળ વિજ્ઞાન જ હોય પણ એટલે જ મેં કીધું કે એ પાછલા ભવોની મેમરીને જોઈ શકવાની શક્તિ લઈને આયા છે માટે જોઈ શકે આપણે નથી લાયા તો ના જોઈ શકીએ એ મેમરીને જોવાની શક્તિ મેમરીને રીઓપન કરવાની શક્તિ હોય તો તમે તમારો પાછલો ભાવ કમ્પ્લીટલી જોઈ શકો એને રાગદ્વેષની જરૂર નથી એ રેકોર્ડિંગને ડીકોડ કરીને જોવાની ક્ષમતા તમે લઈને આયા હોય તો જોઈ શકો એમ તીર્થંકરોમાં એ સહજ હોય છે અને સામાન્ય વ્યક્તિઓમાં એ અપવાદ રૂપે ક્યારેક હોય કોઈને કોઈને ના પણ હોય પહેલા મોટા ભાગના લોકો ના હોય અપવાદ રૂપે હોય પણ કેવડી તીર્થંકરોને તો કમ્પલસરી હોય છે
એટલે હું એમ સમજતી હતી કે ચાર્જમાં જે જ્ઞાન દર્શન જે છે ને એ રેકોર્ડિંગ કરે છે. એને ને ને કઈ લેવા દેવા નથી, કઈ લેવા દેવા. એ એવું રેકોર્ડિંગ નથી કહેતા આપણે. ઇટ્સ લાઈક અ શૂટિંગ. શૂટિંગ ના આધારે આપણે રેકોર્ડિંગ શબ્દ આપ્યો કે તમને પાટલો બહુ દેખાય છે. એ ચાર્જના આધારે કોન્ટ ઇટ્સ અ શૂટિંગ. એ તમે જોઈ શકો છો એ તમારી શક્તિ છે, નથી જોઈ શકતા એ તમારી પ્રકૃતિની શક્તિ લાયા નથી તો નથી જોતા એમ. પણ એ કે એ જોઈ શકીએ એ શક્તિને આધારે કેવળ જ્ઞાનને કોઈ લેવા દેવા નથી. આ બધી પ્રાકૃતિક અને વિનાશી શક્તિઓ છે. અચ્છા, એટલે આ તો ખાલી ભાવનું પરિણામ છે, એને વિજ્ઞાન સાથે કોઈ લેવા દેવા નથી. બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. તીર્થંકરને સ્વાભાવિક જ હોય છે. પણ કેમ? કારણ કે એનું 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 અજ્ઞાન અનાવરણ થઈ ગયું છે અને અંદરનું જે આત્મા છે એનું જ્ઞાન પ્રકાશ ખુલ્લું થઈ ગયું છે એટલે બધું જોઈ શકે, એને સ્વભાવથી જોઈ શકે, એને પુરુષાર્થ ના હોય. જાતીય સ્મરણ જ્ઞાન છે એની જ્ઞાનની કેપેસિટી તો રેન્જ અલગ અલગ હોય. તીર્થંકરની રેન્જ અનલિમિટેડ હોય કારણ કે સ્વાભાવિક છે. આને સ્વાભાવિક નથી અને ના પણ હોય એવી સંખ્યા મેજોરિટી હોય, પણ હોય એને પણ રેન્જ વાળું હોય. એક જ ભાવ દેખાય, બે જ ભાવ દેખાય, પાંચ ભાવ દેખાય, એવું હોય. એટલે ડિપેન્ડ છે. બધાને સરખું ના હોય એમ. એટલે કોઈ પૂર્વ ભાવમાં કોઈ સાધના કરીને આ શક્તિની ડિમાન્ડ કરી હોય તો તેને પૂરી પાડે આવી રીતે. પણ આ બધા આ બધી શક્તિઓ છે ને એના રિસ્ક ફેક્ટર બહુ છે, બહુ જ રિસ્ક ફેક્ટર છે. એટલે આમાં હું લોકોને ના પાડું છું. મને ઘણા બધા કહે કે સ્વામીજી અત્યારે આ કર્મ ભોગવીએ છે પણ જો આપણને પાટલો ભાવ દેખાય તો ખબર પડી જાય ને કે આ કર્મનું આ ફળ છે. મેં કહું નથી દેખાતો એ સારું છે. આ અવતારના હસબન્ડ વાઈફ ને છોકરા આપણે સાચવી શકતા નથી, ગયા અવતારના દેખાશે તો શું થશે? માટે દેખવા જેવું નથી, એમાં ઊંડા ઉતરવા જેવું નથી. આ તો હિસાબ હોય કર્મનો તો આપણને દેખાય, પણ એમાં કઈ લાલચ કરવા જેવી નથી. આ બધી વિનાશી શક્તિઓ છે, પ્રાકૃતિક અને વિનાશી શક્તિઓ છે. ઇટ ઇઝ નોટ કમ્પલસરી ફોર કેવલ જ્ઞાન ઓર ઇટ ઇઝ નોટ કમ્પલસરી ટુ રિયલાઇઝ ધ ઇટરનલ સિક્સ ઇટરનલ એલિમેન્ટ જ્ઞાન. એને કોઈ લેવા દેવા નથી. આ બધી પ્રાકૃતિક શક્તિઓ છે. બોલો. જય સચ્ચિદાનંદ સ્વામીજી. કોટિ કોટિ વંદન આપકે ચરણો મેં. સ્વામીજી મુજે એક ડાઉટ આયા થા યહાં પે કે ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા, ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા મેં ભલ ગયા કેસે પતા પડતા? એક એક્ઝામ્પલ સે સમજાઈએ ના સ્વામીજી. ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા, ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા મેં જુડ ગયા, ઉસકા મતલબ યે હો ગયા કે આપ और प्रकृति दोनों एक हो गया. शुद्धात्मा का लक्ष्य नहीं रहा, प्रकृति ही आप बन गए और प्रकृति के जो क्रिया कारण थे कर्ता भाव और मालिक के भाव उससे आप जुड़ गए और इसीलिए कर्मचार्ज हुआ. ओके, जब ये हुआ तो उसका इफेक्ट क्या होगा स्वामी जी? मतलब कैसे पता पड़े? कर्म नया चार्ज होगा तो नेक्स्ट बर्थ में रिजल्ट आएगा. बट उसका इफेक्ट या कुछ
जरा सी भी प्रतीति होगी कि मैं भल गया उसमें, ऐसा? वो तो सफोकेशन तुरंत होगा। ओके ठीक है। जब जब प्रतिष्ठित आत्मा प्रकृति के साथ अटैच हो जाता है, अपने आप रिलेटिव सत्य ज्ञान दर्शन में खड़ा हो जाता है, एंड दे क्रिएट द न्यू कॉज फॉर द नेक्स्ट वन। राइट, ओके, अंडरस्टूड। एक छोटा सा क्वेश्चन स्वामी जी को, भाव और विचार कैसे डिफरेंशिएट कर रहे हो? भाव और विचार, विचार वो मैकेनिकल प्रोसेस है, मैकेनिकल प्रोसेस है, आपको करना ना करना कोई चॉइस नहीं होता है। और भाव का मतलब होता है यू हैव टू इन्वॉल्व विथ योर इंटेंशन, यू डिसाइडेड विथ योर ऑब्जर्वेशन एंड एब्स्ट्रैक्ट, कोई भी अवस्था में से सार निकाल के इंटेंशन से आप नए भाव चार्ज कर सकते हैं। और थॉट्स तो मैकेनिकल आते हैं जाते हैं, कभी आपके साथ कोई मतलब भी नहीं, ऐसे विचार आएंगे और चले जाएंगे, आपको कंसर्न भी नहीं है। हाउ यू हैव टू इन्वॉल्व थॉट्स, इन्वॉल्व हो सकते हैं नहीं भी हो सकते, डिपेंड। ओके, जो ये विचार आया उस विचार के अंदर से मैंने जस्ट निकाला, मतलब उस विचार में से मैंने जो जेस्ट निकाला उसका, या मतलब वो निकाला, तो वो भाव है मेरा? नहीं, अकेला विचार नहीं होता है। आपकी आपकी स्पीड, आपका एक्शन, ये बाहर का संयोग आया, सामने वाला व्यक्ति का बिहेवियर, ये भी बाहर का संयोग, उसके पीछे आपका डेवलपमेंट और इस वर्त में मिला हुआ ज्ञान, ये तीनों की हेल्प से सार निकलेगा, उसके बाद इंटेंशन बनेगा, और उसके बाद अंतस्करण प्रोसेस होके फिर स्पीच एंड एक्शन का बीज लगेगा। तो ये पूरी प्रोसेस होती है, मगर ये प्रोसेस इतनी फास्ट होती है, फ्रीक्वेंस ऑफ सेकंड्स में होती है। ओके, उसमें टाइम नहीं लगता। हाँ, समझ में आया। मुझे यही कंफ्यूजन था स्वामी जी, मुझे ऐसे लगा कि जो विचार आया उसमें से जो जस्ट निकाला वही मेरा भाव है, वो एक्चुअली मुझे पकड़ में नहीं आ रहा था कि भाव कहाँ पे, समझ में आया। मैंने भाव की परिभाषा बताया है, पिछले अवतार का डेवलपमेंट, वर्तमान संयोग और वर्तमान ज्ञान, सार निकालता है और सार निकाल के प्रोसेस होता है अंतस्करण में, और स्पीच और एक्शन का बीज होता है, फिर नेक्स्ट बर्थ में अंतस्करण यहाँ चार्ज है वो डिस्चार्ज हो जाएगा, और स्पीच और एक्शन वो कुदरती रचना में जाएगा थ्रू द बॉडी। राइट, क्लियर, समझ में आया स्वामी जी, जय सच्चिदानंद। अभी आप सूरत में आए थे सत्संग में? हाँ स्वामी जी, मैं आए थे, आप पता रहे थे ना घर पे भी। બરાબર, એટલે તો હવે પછી આપણે જેટલા શ્વાસ મુક્ત થયો કહેવાય, એટલા જ્ઞાન દર્શન થી પ્રકૃતિ સાથે ભળ્યો નહીં એટલો મુક્ત થયો કહેવાય, એટલે એને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગ મળે, અને ભળી જાય તો સંસાર ને લાયક અને સહાયક મળે। બરાબર, આ બસ એ જ પ્રશ્ન હતો। જય સચિદાનંદ, જય જય સચિદાનંદ, જય સચિદાનંદ। બસ હવે કોઈ છે નહીં ને? ના સ્વામી જી। ઓકે, તો બસ પ્રાર્થના બોલી દે છે। હે અંતર્યામી પરમાત્મા, હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ
મારામાં પણ વિરાજેલા છો, આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે, એ શુદ્ધ આત્મા ભગવાન આપને અભેદ ભાવે અત્યંત ભક્તિ પૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતા કરીને, અજાગૃતિ કરીને, દ્રષ્ટિ સંબંધી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષો ને આપની સમક્ષ જાહેર કરું છું. તેનો હૃદય પૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.